व्यापारिक उत्पादन औद्योगिक उत्पादन तो एन टू नु औद्योगिक उत्पादन हवा में खबर 78% एन टू ने 21% ओ टू तो 78% जो हवा में तो एमा तो मेलवाई तो शू करे पहला प्रवाहीकरण करे नाइट्रोजन हवा में रहे प्रवाही પછી એમાં પ્રવાહીકરણ કરે હવાનું પ્રવાહીકરણ કરે હવામાં નાઇટ્રોજન થોડો ઓક્સિજન પણ છે 21% તો શું કરશે પ્રવાહીકરણ કરીને પછી નિસ્યંદન કરશે એટલે પહેલા N2 છૂટો પડશે પછી O2 જો પ્રવાહીકરણ અને વિભાગીય નિસ્યંદન દ્વારા આનું ઉત્પાદન કરવામાં આવે છે આ પ્રક્રિયા પ્રવાહીકૃત હવા પ્રવાહીમાં ફેરવાયેલી હવામાંથી પહેલા N2 નું નિસ્યંદન થાય અને પછી પ્રવાહીઓ બને છે चार्थल તો મિત્રો આ રીતે આ બંને વચ્ચે પ્રક્રિયા કરવાથી N2 મળે છે પ્રયોગશાળામાં આ પ્રક્રિયા દરમિયાન થોડા પ્રમાણમાં NO અને નાઇટ્રિક એસિડ પણ બને છે બહુ ઓછા પ્રમાણમાં હોય છે નાઇટ્રિક ઓક્સાઇડ અને નાઇટ્રિક એસિડ અશુદ્ધિઓને આપણે દૂર કરવી હોય તો પ્રક્રિયા દરમિયાન ઉત્પન્ન થતા જે એનો અને વાયુ જે છે એ વાયુને કેમેનોફોર ધરાવતા જલીય H2SO4ના દ્રાવણમાંથી પસાર કરીને દૂર કરી શકાય છે આ બંને વચ્ચે પ્રક્રિયા કરવામાં આવે અને વાયુની પ્રક્રિયા કરવામાં આવે કેમેનોફોર અને H2SO4ના જલીય દ્રાવણમાંથી પસાર કરો એટલે વાયુનું શોષણ થઈ જશે દૂર થઈ જશે એમોનિયમ ડાઇક્રોમેટના વિઘટનથી અતિશુદ્ધ N2 નું ઉત્પાદન કરવું હોય તો સોડિયમ અને બેરિયમ એઝાઇડ નું સૂત્ર NaN3 થાય એને ગરમ કરીને તમારે ડાયરેક્ટ મેળવવું પડે સોડિયમ અથવા બેરિયમ એઝાઇડના ઉષ્મીય વિઘટન દ્વારા અતિશુદ્ધ N2 વાયુ બનાવી શકાય મેં બેરિયમ એઝાઇડ લીધું છે એને ગરમ કરી દે એ રીતે સોડિયમ એઝાઇડ પણ તમે NaN3 ને ગરમ કરી 2 ટાઈમ કરશો એટલે આ રીતે છૂટું સોડિયમ ધાતુ છૂટી પડી જાય આમાં 2 ટાઈમ કરો એટલે 2Na + 3N2 આ રીતે છૂટું પડી જશે સોડિયમ એઝાઇડમાંથી ભૌતિક ગુણધર્મ પર ધ્યાન દઈએ N2 રંગવિહીન છે વાસવિહીન છે સ્વાદવિહીન છે અને બિનઝેરી છે કારણ કે હવામાં 80% ઝેરી હોય બધા આપણે જીવિત ન શકીએ એન પરમાણુના બે સમસ્થાનિકો 14 અને 15 N14 N15 તે પાણીમાં ઘણી ઊંચી દ્રાવ્યતા ધરાવે છે તે નીચા ઠાર બિંદુ અને નીચા ગલનબિંદુ ધરાવે છે હવે રાસાયણિક ગુણધર્મો જુઓ એમાં N2 માં ત્રિપલ બોન્ડ વચ્ચે હોય ઊંચી બંધન એન્થાલ્પી એટલે જલ્દી બંધ બનાવી શકશે નહીં તૂટશે નહીં એટલે માટે નિષ્ક્રિય હોય છે જો કે તેને તાપમાન વધારવામાં આવે ગરમ કરવામાં આવે એની પ્રતિક્રિયાત્મકતામાં વધારો થાય છે કેટલીક ધાતુઓ સાથે સીધી જોડાય લિથિયમ સાથે સીધું જોડાય લિથિયમ નાઇટ્રાઇડ બનાવે મેગ્નેશિયમ સાથે જોડાય મેગ્નેશિયમ નાઇટ્રાઇડ બનાવે અધાતુ સાથે એમોનિયા સાથે બનાવવા માટે N2 સીધું હાઇડ્રોજન સાથે 773 કેલ્વિન ને Fe ઉદ્દીપક આપણે મૂકી તો મૂકી શકાય એની હાજરીમાં Fe મૂકીને એમોનિયા બનાવી શકાય N2O2 વચ્ચે 2000 કેલ્વિન જેટલું તાપમાન આપણે ઉત્પન્ન કરીને NO મેળવી શકાય પેલું વીજળી થાય ત્યારે આ સમીકરણ ફોસ્ફોનિક ચેપ વિજળી માટે N2 2000 કેલ્વિન જેટલું તાપમાન ઊંચું થાય ડાયનો બની જાય
ઉપયોગો જોઈએ એમોનિયા ની બનાવટમાં નાઇટ્રોજન યુક્ત રસાયણો જેવા કે કેલ્શિયમ સાયનામાઇડ ના ઉત્પાદનમાં કેટલાક પ્રક્રમોમાં નિષ્ક્રિય વાતાવરણ પૂરું કરવા માટે લોખંડ અને સ્ટીલના ઉત્પાદનમાં નિષ્ક્રિય વાતાવરણની જરૂર પડે તે ઉપર કરે પ્રવાહી એન2નો ઉપયોગ કોલ્ડ સ્ટોરેજમાં જૈવિક પદાર્થો અને ખાદ્ય સામગ્રીની જાળવણીમાં પ્રવાહીતક એટલે કોલ્ડ સ્ટોરેજ તરીકે અને આવું જ એક સર્જરી ઠંડી ઠંડા વાતાવરણમાં જે કરવામાં આવે નીચા તાપમાન એટલે ઠંડા કરવામાં આવતી સર્જરી એ સર્જરીને આપણે શું કહીએ ક્રાયો સર્જરી કહેવામાં આવે તમને એક પર ક્રાયો સર્જરી લખશો એટલે નામ બહુ બધી ઇમેજ આવશે જોઈ શકો છો તો ક્રાયો સર્જરી નામ તો મિત્રો આ ખૂબ મહત્વનું છે અને તમને મેં કીધું એ રીતે તમારે પેલા બધા મુદ્દા વાંચવાના વાંચીને પ્રતિ બનાવટો પેલા મોડેલ લખો પછી ભૌતિક ગુણધર્મો બધા મોડેલ લખો રાસાયણિક ગુણધર્મો મોડેલ લખો અને ઉપયોગો મોડેલ એક વખત તો મોડેલ લખી શક્યા બરાબર પછી તમારે 5 દિવસ પછી ફરીવાર એક વાર નજર નાખી મોડેલ લખવાનું અને પછી જયારે એક્ઝામ ગોઠવાય ત્યારે એક વાર જોઈ લેવાનું ક્યારે નહીં ભૂલાય આ સિસ્ટમ છે સિસ્ટમ મુજબ તમારે કામ કરવું પડશે તો જ આવડશે ખૂબ મહત્વની થિયરી ડાયનાઇટ્રોજન એક વાર તૈયાર કરવાની રહેશે પછી આપણે એમોનિયા તરફ જઈએ પહેલા જોઈ લઈએ મિત્રો